નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે એક મરચીના પ્લોટમાં છે, એમાં મરચી પ્લાન્ટેશન કરી છે। એમાં જે આપણે જોઈએ તો કે મલ્ચિંગ લગાવવામાં આવ્યું છે અને જે મલ્ચિંગ લગાવવામાં આવ્યું છે એ ડ્રીપ વગર। તો એના વિશે આપણે આજે પૂરી માહિતી લેવાના છીએ। તો આ વિડીયો આપણે ચાલુ કરીએ એ પહેલાં ખેડૂત મિત્રો જો નવા છો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઇક કરે અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં। ખેડૂત મિત્રો, આપણે આમાં જોઈ રહ્યા છીએ આ મરચીના પ્લોટમાં કે ટપક લગાવવામાં નથી આવી અને મલ્ચિંગ લગાવવામાં આવ્યું છે। તો એ એટલા માટે લગાવવામાં આવ્યું છે કે આપણે જનરલી જોતા આવ્યા છે કે બધા ખેડૂત પાસે બોરવેલ નથી હોતો અને ડ્રીપ ઇરિગેશન નથી હોતી, અને ક્યારેક શું થાય છે કે કોઈક ખેડૂત પાસે જમીન જે હોય છે ટુકડા વિભાજન હોય છે, અને એ પરિસ્થિતિમાં શાકભાજી કરવી હોય ત્યારે આ વધારે તકલીફ પડે છે। તો એના માટે આપણે આ મલ્ચિંગમાં જે મરચીનો છોડ લગાવ્યો છે એ આપણે જોઈ શકીએ છીએ કે સારામાં સારો થયેલો છે ડ્રીપ વગર। તો એ કઈ રીતે થયો છે એના વિશે આપણે આજે પૂરેપૂરી માહિતી લઈ રહ્યા છીએ। જોઈ રહ્યા છીએ કે આ પ્લોટમાં આપણે જે આપણે ડ્રીપ વગર જ છે છોડવા, અને આપણે આ જે પ્રોડક્શન જોવો છો આ એકદમ સારામાં સારો આપણને જોવા મળે છે આપણને। અને આ જે મરચાંની સાઇઝ છે એ પણ સારી છે, શાઇનિંગ મારે છે અને કોઈ આપણને રોગ જીવાત આપણને દેખાતી નથી। એટલે આમાં બીજું જોઈએ તો આમાં જે ખાતર જે આપવામાં આવે છે એ સારી રીતે આપવામાં આવે છે, બધા ન્યુટ્રિશન્સ છોડને મળી રહે છે ત્યાં છૂટા પાણીમાં અને ડ્રીપ કર્યા વગર। તો ખેડૂત ભાઈઓ, આપણે પણ આ રીતે જે છૂટું પાણીથી ખેતી કરો છો એ મલ્ચિંગ કરીને પણ આ રીતે ખેતી કરી શકે છે અને સારું ઉત્પાદન લઈ શકે છે અને ખર્ચ ઘટાડી શકે છે। જેમણે ડ્રીપ ઇરિગેશન ના કરી હોય અને આ કરતા હોય છૂટું પાણીથી, તો એ જરૂર મલ્ચિંગ લગાવીને ખેતી કરે તો એમને વધુ ફાયદો થઈ શકે એમ છે। જ્યારે ખાતર આપણે ઇન્ટરવલ પછી આપવામાં આવે છે પ્લાન્ટેશન થયા પછી, તો આમાં વોટર સોલ્યુબલ જે ખાતર આવે છે 12-32-16, કેલ્શિયમ નાઇટ્રેટ છે 13-40-13 છે, એ ઇન્ટરવલ આપીને જ્યારે શરૂઆતમાં 12-61નો જ્યારે ડ્રિન્ચિંગ કરવામાં આવે છે તો એક બેરલમાં 200 લીટર બેરલમાં ઓગાળીને પછી પર પ્લાન્ટેજ 100 ml છોડ પર રેડવામાં આવે છે। અને જો આપણે દાણાદાર ખાતર આપવું હોય તો જ્યારે પાણી આપવાના હોય છે છૂટું, ત્યારે 15 થી 20 દિવસના ગાળામાં મલ્ચિંગ ઉચકીને નીચે અહીંયા આ રીતે દાણાદાર ખાતર અહીંયા આપવામાં આવે છે અને પછી પાણી આપવામાં આવે છે। અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે ભીનું આપણને દેખાઈ રહ્યું છે, એ આમાં આપણે ફ્લડ અત્યારે ઇરિગેશન આપણે કર્યું છે, છૂટું પાણી આપેલું છે। ખેડૂત મિત્રો, આપણે જોઈએ છે કે મરચીનો છોડ બહુ એકદમ હેલ્ધી આપણને જોવા મળી રહ્યો છે, અને આ પ્લોટમાં આપણે જોઈએ તો એવરેજ 3500 થી 4000 પ્લાન્ટ લગાવવામાં આવ્યા છે, અને ટોટલી આપણે જોઈએ તો આ રીતે મલ્ચિંગ લગાવેલું છે। તો જ્યારે આપણે મલ્ચિંગ વગર આપણે પ્લાન્ટેશન કર્યા છોડ હોય તો આપણે નિંદામણ વધારે પડતું કરવું પડે છે। તો એના લીધે છોડમાં આપણને નુકસાન જોઈએ તો આ જે છોડ છે એની આજુબાજુમાં પણ કચરું ઘણું થઈ જાય। નિંદામણ આપણે આ જોઈ રહ્યા છે, આ ઝીણું કચરું છે, આ જે છોડ છે એની બાજુમાં નથી કચરું, મલ્ચિંગ છે એટલા માટે। તો આપણે આ રીતે મલ્ચિંગ લગાવી હોય તો આપણા જે છોડ છે એમાં રોગ જીવાત ઓછી આવે, અને જે આપણા જે ન્યુટ્રિશન્સ આપણે જમીનમાં બેડમાં તૈયાર કર્યા છે એ આપણા જે મરચીનો છોડ છે તો એ પૂરેપૂરું રૂટ્સ એ ખોરાકનો ઉપયોગ કરે, અને જેથી છોડ આપણા હેલ્ધી થઈ શકે એટલા માટે આપણે મલ્ચિંગ લગાવવું જોઈએ। અને આપણે જોઈએ તો આ જે મલ્ચિંગની નીચે રૂટ્સ છે, આ રૂટ્સ આપણે અહીંયા જોઈ રહ્યા છે, આ રૂટ્સ એ પણ સારા ડેવલપ થઈ ગયા છે। જો મલ્ચિંગ ના હતે તો અહીંયા નિંદામણ આપણને વધારે જોવા મળતે, જેથી આ છોડને ઇફેક્ટ થશે, અને જે આપણે જે ફર્ટિલાઇઝર યુઝ કરીએ છીએ એ નિંદામણ બગાડ કરશે। તો આપણે આ બચત થાય એટલા માટે આપણે મલ્ચિંગ લગાવવું જોઈએ। ખેડૂત મિત્રો, આ જે છોડ આપણે જોઈએ છે એકદમ સારામાં સારા છોડ જોવા મળે છે। તો આનું એક કારણ છે કે જ્યારે મલ્ચિંગ પાથરવામાં આવ્યું એ પહેલાં ખેડૂતભાઈએ જમીન પ્રિપેરેશન સારી કરી, ખેડ કરી અને ત્યારબાદ જમીન તપવા દીધી, અને બેડ બનાવીને મલ્ચિંગ પહેલાં માઇક્રોન્યુટ્રન્સ અને NPK ખાતર અને સાથે ઓર્ગેનિક ખાતર વર્મી કમ્પોસ્ટ છે અને NPK બેક્ટેરિયા બેડ ઉપર છંટકાવ કર્યો, અને ત્યારબાદ મલ્ચિંગ પાથરીને પ્લાન્ટેશન કર્યું છે। ખેડૂત ભાઈઓ, આપણે ડ્રીપ વગર મલ્ચિંગ કરીએ તો આપણે ફાયદા જોઈએ તો એક તો નિંદામણ ઘટી જાય છે, પ્રોડક્શનમાં જે ક્વોલિટી આવે એ સારી આવી જાય છે, નિંદામણ ઓછું થાય તો જે આપણે ખોરાક આપીએ છીએ છોડને એ સારું પૂરતો ખોરાક છોડ લઈ શકે છે, એટલે છોડ હેલ્ધી થાય છે। તો આ પ્રકારના ફાયદા આપણને મલ્ચિંગ કરીએ તો થાય છે। અને બીજું કે આપણે જે ડ્રીપનો જે ખર્ચો છે, જે દૂર
દૂર બોર હોય અને ત્યાંથી લાવવાનું લાઈન અને એ બધો ખર્ચો આપણે માંથી મુક્ત થઈ જઈએ અને આપણે સારી ખેતી કરી શકીએ. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયો બીજા ખેડૂત ભાઈને શેર કરવાનું ભૂલશો નહીં.